Dear literature lovers, Ghazal's page is now on YouTube. Subscribe to our channel for more updates. Do click on the bell icon to get all the notifications. YouTube.com/slash/c/slash/Ghazal's page. Thank you. નમસ્કાર હું ઉષા ઉપાધ્યાય ગઝલ્સ પેજ પર આજે મારી કેટલીક કવિતાઓ રજૂ કરું છું શરૂઆત થોડી નાની કવિતાઓથી કરું છું શીર્ષક છે ચતુર્થીનો ચંદ્ર આ ક્ષિતિજ વિસ્તરેલી આસમાની સાળ પર ઝૂકીને આ ક્ષિતિજ વિસ્તરેલી આસમાની સાળ પર ઝૂકીને રૂપેરી અજવાસનું મુલાયમ વસ્ત્ર વણતો ચંદ્ર ગાઈ રહ્યો છે કબીરના દોહા ગાઈ રહ્યો છે કબીરના દોહા બીજી એવી જ એક નાની રચના છે શીર્ષક છે સાગર લહેર સદીઓ જૂની કોઈ રાતે ચંદ્રના પ્રગાઢ પરિરંભણે તૂટી ગયેલી માળાના મોતીઓને શોધતી સાગર લહેર ફરી એકવાર ફરી વળી છે કિનારાની રેત પર એક બીજી કવિતા છે શીર્ષક છે ધરાવસ્ત્ર આદિગંત પથરાયેલા અને ઉનાળુ સૂરજની કાંટાળી વાડમાં ભરાઈને ચિરાયેલા વિશાળ ભૂખરા ધરાવસ્ત્રને દરજીડાની ચાંચ કરતાં પણ વધુ અણિયાળી એવી પ્રથમ વર્ષાની જલધારા કેવી તલ્લીનતાથી સાંધી રહી છે કેવી તલ્લીનતાથી સાંધી રહી છે અને એક ગઝલ ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી આ ખંડકોમાં સબડતું હોવું મને ગમતું નથી કે સાદ કરતી હર પળે ખુલ્લાશ આકાશની સાદ કરતી હરપળે ખુલ્લાશ આ આકાશની આ છત અને ભીતો બની વસવું મને ગમતું નથી ને કોઈ ઝૂંકી ડાળ પર ને કોઈ ઝૂકી ડાળ પર હું પુષ્પ થઈ ખીલું ખરું પણ રેત થઈ ખંડેરની ખરવું મને ગમતું નથી પણ રેત થઈ ખંડેરની ખરવું મને ગમતું નથી આ નભ વિશે વાદળ બનું આ નભ વિશે વાદળ બનું વરસાદ ને ઝરણું બનો પણ કોઈના કિલ્લે બુરજ બનવું મને ગમતું નથી ને શેર છે ને આપવો જો હોય તો આપો અનલહકનો અનલ આપવો જો હોય તો આપો અનલહકનો અનલ અમથા કશા અંગારનું અડવું મને ગમતું નથી ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી આ ખંડકોમાં સબડતું હોવું મને ગમતું નથી એક બીજી ગઝલ છે આભમાંથી આગ ઝરતો સૂર્ય લાવવો ચારે બાજુ જે વિષમ પરિસ્થિતિઓ જોઈએ છીએ એની સામેનો એક આક્રોશ કહો પ્રતિભાવ કહો પણ એની આ ગઝલ છે આભમાંથી આગ ઝરતો સૂર્ય લાવો હચમચાવે મૂળમાંથી સર્વને એ તુર્ય લાવો છે સડક પર માનવી કે છે ઉધ આ છે સડક પર માનવી કે છે ઉધ આ નત શિરે જે ચાલતા એ સર્વમાં કંઈ દર્પ લાવો રે સળગતા મીણ માફક માનવી આ રે સળગતા મીણ માફક માનવી આ પગ જમાવી આભને અડકે અજબ એ સ્થૈર્ય લાવો પગ જમાવી આભને અડકે અજબ એ સ્થૈર્ય લાવો કે દિશાઓ વેધતી વિદ્યુત લાવો કે દિશાઓ વેધતી વિદ્યુત લાવો તુરી પલાણી તેગ ધરતું સદ્ય જે

કવિતા એક ગીત હવે રજૂ કરું છું નભ વચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે છે નભવચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે છે જાળ ગૂંથીને ઊભો થતામાં ખેસ જરા ખંખેરે પલક વારમાં ભાતા નભને ઘનવન ઘેરે ફરફર ફરફર ફોરાં વરસે જાણે કતરણ ખેરે વચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે ત્રમઝૂટ વરસે નભથી જ્યારે ત્રમઝૂટ વરસે નભથી જ્યારે જાળ ધીવરની ભાષે ફંગોળી ફેલાવી નાખી પૃથ્વીનું મીન ફાંસે અરે પલકમાં મત્સ્ય ધરાનું આભે ખેંચી જાશે નભ વચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે છે નભ વચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે છે એક બીજું વરસાદનું જ ગીત છે શીર્ષક છે જળ બિલ્લોરી આકાશી આંબાને આવ્યો મોર અને છે જળબિલ્લોરી ચાંદાની આંખોમાં છલક્યો તોર અને છે જળબિલ્લોરી આ વાદળના પાનાખો લીને કોણ પઢાવે અમને નિષ્દિન આ વાદળના પાનાખો લીને કોણ પઢાવે અમને નિષ્દિન ઠોઠ નિશાળી ફોરાં કરતાં શોર અને છે જળબિલ્લોરી ઘનઘોર ઘટાના મેળામાં જ્યાં વાગી ઢોલે થાપ જરી ઘનઘોર ઘટાના મેળામાં ધરતીના ખાંડણીયે નભની નાર કયું આ ધાન છડે છે ધરતીના ખાંડણીયે નભની નાર કયું આ ધાન છડે છે ઝીંકાતા આ સાંબેલાનું જોર અને છે જળબિલ્લોરી ને વરસાદે ભીંજાતા નાતા છોરા શો કલશોર મચાવે વરસાદે ભીંજાતા નાતા છોરા શો કલશોર મચાવે કે નાહવા આવે તડકો થઈને ચોર અને છે જળબિલ્લોરી આકાશી આંબાને આવ્યો મોર અને છે જળબિલ્લોરી ચાંદાની આંખોમાં છલક્યો તોર અને છે બિલ્લોરી ગીત છે શીર્ષક એમાં શું એક દી પહેલા ઝાડને જોઈ એમ થતું કે લાવને ને હું એ ઘેન ઘે ઘૂરી ઝાડવું બની જાઉં એક દી પેલા ઝાડને જોઈ એમ થતું કે લાવને ને હું એ ઘેન ઘે ઘૂરી ઝાડવું બની જાઉં મનમાં મારા એમ કે એમાં શું મનમાં મારા એમ કે એમાં શું મૂળ નાખીને ડા ફેલાવી પાંદડે પાંદડું ફરકાવીને એને હળવે સૂર રેલાવી તડકો ઝીલતું નીલ સોનેરી પંખી બની જાઉં ને કોઈ જેવું તેવું નહીં આભ આવીને રાત રે એવડી છાયા દઉં આભ આવીને રાત રે એવડી છાયા દઉં એક દી પહેલાં ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘે ઘૂરી ઝાડવું બની જાઉં પણ જરા જ્યાં મૂળ નાખ્યા પણ જરા જ્યાં મૂળ નાખ્યા ત્યાં સહેજવા નહીં કંકર પથ્થર ધરતી અરે આટલી કઠણ ટગલી ડાળે સિંચવાનું જળ આટલે અધર ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ અમારું ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ આ મારું જાય ઉડી એ પહેલાં અસલ અંછળ ઓઢી લઉં એક દી પહેલાં ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘે ઝાડવું બની જઉં ઘેન ઘે ઝાડવું બની જઉં એક અછાંદસ કવિતા રજૂ કરું છું શીર્ષક છે મેશ હું જન્મી ત્યારે છઠ્ઠીના દિવસે નાની માએ ત્રાંબાની તરભાણી દીવા પર ધરી હોંશે હોંશે કાજળ પાડીને મારી આંખમાં આંજ્યું હતું હજુ ગયા વર્ષે જ મારી દીકરીને ત્યાં દીકરી જન્મી ત્યારે મેં પણ છઠ્ઠીના દિવસે હોંશભેર કાજળ પાડીને મારી દોહિત્રીની સ્વપ્નભરી આંખોમાં આંજ્યું હતું આજે આઢળતી સાંજે આગજનીમાં બળીને કાળા મહેશ થઈ ગયેલા મારા શહેરના મકાનોને જોતાં થાય છે કોની છઠ્ઠી માટે પડાઈ હશે આટલી બધી મહેશ કોની છઠ્ઠી માટે પડાઈ હશે આટલી બધી મેશ અને એક બીજી કટાવના લયમાં લખાયેલી કવિતા છે કચ્છ ભૂકંપ આવ્યો વર્ષો પહેલાં એ વખતની વાત ઊંટના પ્રતીકથી અહીંયા રજૂ થઈ છે શીર્ષક છે ઊંટ હતા દિવાલે ગયા સમયના ઠાઠ અને અસબાબ સમા કંઈ ઝૂલ ચાકળા કાંધી તોરણ ભેટ અને તલવાર કટારી પરસાળ વચાળે અમીયલ નૈણા વાળી બાયું સુપડે સોતી ધાન કાંબીના રણકા શું હસતી તી હતા આંગણે લીમડા હેઠે ઢળ્યા ઢોલીએ હુક્કાના ગળેડાટ મૂછોના તાવ કાળને ધરબી દેતી આંખ્યોમાં જગતા તેગ જરા અંગાર અને ત્યાં દૂર સમયને કાંધે લઈ ગાંગરતું ઊભું ઊંટ વાટ કોઈ નવી ખેપની જોતું જોતું ઝીણી આંખે દૂર ક્ષિતિજની પાર હવાની શી લાગી કંઈ ગંધ અચાનક થડકી ઉઠ્યું કંપ્યું ચીખ્યું ભડકીને તોડાવી રાશ ઊભી બજારે ધણધણતું ચિતકાર વેરતું વાંબ વાંબની ઠેક ભરીને હડફેટે ઘર ધડુસ કરતું પીઠ ઉપર લાદીને કબ્રસ્તાન હાંફતું ઊભું ગામને છેડે હાંફતું ઊભું ગામને છેડે હાંફતું ઊભું ગામને અને હવામાં હવે તરે છે ગીધ સમી મડદાની તીખી ગંધ સાંજની રૂંજું ઢળતાં ટીંબા વચ્ચે ઊભેલા પીપળના પીળાં પાન ગણે છે ઝાળ ચેહની વિખરાયેલા વાળ ચીથરે હાલ સુરત લઈ નગરની તૂટી મોતન માળ નિરખતી ધરા પણ હજુ રહી છે કંપી હજુ રહી છે કંપી હજુ રહી છે કંપી અને હવે જરા ગંભીર રચનાઓ પછી એક પ્રકૃતિના ચિત્રને લઈને આવતી કવિતા રજૂ કરું છું શીર્ષક છે ગરમાળો લૂમે ઝૂમે ખીલ્યા ખીલ્યા આ ગરમાળાને વૈશાખી વન રે લૂમે ઝૂમે ખીલ્યા ખીલ્યા આ ગરમાળાને વૈશાખી વન તાકે આ અલ્લડ કોઈ છોરો છે આ અલ્લડ કોઈ છોરો છે કે નર્યા છાકનો ફાટ્યો ફાટ્યો બોરો છે વન પૂછે સુકી નદીઓને ને આ કયા વેરીનો આ કયા વેરીનો ફટવી મોકલ છોરો છે કો હિલ્લોળાતા દરિયાશા આ ગરમાળાને વૈશાખી વન તાકે લૂમે ઝૂમે ખીલ્યા ખીલ્યા આ ગરમાળાને વૈશાખી વન તાકે વનની કોરી આંખો સળગે એમાં ટશિયા રાતા ચોળ કસુંબી ફૂટે વનની કોરી આંખો સળગે એમાં ટશિયા રાતા ચોળ કસુંબી ફૂટે હશે મૂકોને પૈડ હવે કંઈ પવન આંખ કંઈ વનની છે હશે મૂકોને પૈડ હવે કંઈ પવન આંખ કંઈ વનની છે કો સોનેરી અંગારાશા આ ગરમાળાને વૈશાખી વન તાકે રે પણ ગરમાળાને શું પણ ગરમાળાને શું એ તો એ ઝૂમે ને જતી આવતી વનકન્યાની નજરું ચૂમે સોન પરીના ઝુમણા જેવા સોન પરીના ઝુમણા જેવાં ઝુમ્મર એના હલે ડાળ ને નમણું ઝૂલે સોન પરીના ઝુમ્મર જેવા સોન પરીના ઝુમણા જેવાં ઝુમ્મર એના હલે ડાળ ને નમણું ઝૂલે કો પતંગિયાના ટોળાશા આ ગરમાળાને વૈશાખી વન તાકેરે બપોરી વેળામાં એનો સોના વર્ણો અમલ ઘૂંટાતો એવો ઉડે બપોરી વેળામાં એનો અમલ ઘૂંટાતો એવો ઉડે કે આ પાથી હિલ્લોળ હવાનો તે પાથી કલશોર ભર્યું મન ઊડે કો લખલખ થાતા સૂરજ શાહ આ ગરમાળાને વૈશાખીવન તાકે રે વૈશાખીવન તાકે રે બે ગીત રજૂ કરું છું બીજા શીર્ષક છે ઉપાલંબ પહેલા આંખો આપો પછી પાંખો આપો પહેલા આંખો આપો પછી પાંખો આપો ને પછી છીનવી લો આખું આકાશ રે તમને ગમતા શું આટલા પલાશ કોરી હથેળીમાં મહેંદી મૂકીને પછી ઘેરીલો થઈને વંટોળ આષાઢી મેઘ થઈ એવું વરસો ને કહો કરશોમાં અમથા અંઘોળ પહેલાં તડકો આપો પછી ખીલવું આપો ને પછી છીનવી લો સઘળી સુવાસ રે તમને ગમતા શું આટલા પલાશ ગોરી પગ પાનીને ઝાંઝર આપીને કહો ગોરી પગ પાનીને ઝાંઝર આપીને કહો કાનમાં પડી છે કેવી ધાક ગોરી પગપાનીને ઝાંઝર આપીને કહો કાનમાં પડી છે કેવી ધાક ગિરનારી ઝરણામાં ઝલમલ તરો ને કહો સૂરજના ટોળાને હાક પહેલાં પાણી આપો પછી વહેવું આપો ને પછી છીનવી લો કાંઠાનો સાથ રે તમને ગમતા શું આટલા પલાશ રે તમને ગમતા શું આટલા પલાશ અને બીજું એક ગીત છે શીર્ષક છે આખું આકાશ તારી આંખમાં મારી નજરોના નાજુક આ પંખીના સમ એનું આખું આકાશ તારી આંખમાં અમથા અબોલાની ઉજ્જડ આ વેળામાં અમથા અબોલાની ઉજ્જળ આ વેળામાં પથ્થરિયા આ પોપટશા રહીએ થોડી વાતોનો ઢાળ તમે આપો તો સાજનજી ખળખળતા ઝરણાશા વહીએ ટોળા બંધ ઉડતા આ સાંભરણના સમ એનું આખું આકાશ તારી આંખમાં સાંજુ કી વેળાનું ઝરમરતું અંધારું સાંજુ કી વેળાનું ઝરમરતું અંધારું મહેકે જ્યાં મોગરાની ઝૂલમાં હળવે આવીને ત્યારે કહેતું આ કોણ મને બાંધી લે અધરોના ફૂલમાં ને પછી પાપણીએ ઝૂલતા આ સૂરજના સમ એનું આખું આકાશ તારી આંખમાં મારી નજરુના નાજુક મારી નજરુના નાજુક આ પંખીના સમ એનું આખું આકાશ તારી આંખમાં કેટલીક ગઝલ રજૂ કરું છું હવે શીર્ષક છે રાખે છે જમા કદી કદી ઉધાર રાખે છે જમા કદી કદી ઉધાર રાખે છે લોકોએ કેવા હિસાબ રાખે છે ને કોઈ ગણિત એને કદી ક્યાં આવડ્યું કોઈ ગણિત એને કદી ક્યાં આવડ્યું ફૂલો એટલે જ અઢળક સુવાસ રાખે છે ને કોઈ શિખર સંગરે છે કદી આગને કોઈ શિખર સંગરે છે કદી આગને દરિયો છે કે સૂરજનો સમાસ રાખે છે દરિયો છે કે સૂરજનો સમાસ રાખે છે ને એટલે ખુશ છું તારાઓ ને અંધારની જાળથી એટલે ખુશ છું તારાઓ ને અંધારની જાળથી ભલે હવામાં તોયે એક આવાસ રાખે છે ભલે હવામાં તોયે એક આવાસ રાખે છે ને શેર છે તું પૂછ નહીં પલાખાઓ આવા ને તું પૂછ નહીં પલાખાઓ આવા સંબંધો હંમેશા ખાલી રકાશ રાખે છે જમા કદી કદી ઉધાર રાખે છે લોકોએ કેવા હિસાબ રાખે છે આજના સમય સંદર્ભે બે ગઝલ રજૂ કરું છું લોકડાઉનની જે પરિસ્થિતિ છે કોરોનાને કારણે અને મનુષ્યની જે સ્થિતિ છે એમાં એના સંદર્ભની આ બે ગઝલ છે रोज माप्यू रोज ते भले ईश्वर कहे रोज माप्यू रोज ते भले ईश्वर कहे ले हवे मापी कापू छूँ तने ईश्वर कहे ले हवे मापी ने कापू छू तने ईश्वर कहे ने क्या सुधी तू आम थी ने तेम थी थिगड़ा दईश क्या सुधी तू आम थी ने तेम थी थिगड़ा दईश સાવ તકલાદી વણ્યું તે ને ઈશ્વર કહે ને વસ્ત્ર નહીં ફાટી રહ્યું હોવા પણ આ આપણું વસ્ત્ર નહીં ફાટી રહ્યું હોવા પણ આ આપણું હું જ જીતું જીદ એવી કાં ધરે ઈશ્વર કહે ને છેવટે કંટાળીને માં બાળને મૂકે નીચે છેવટે કંટાળીને માં બાળને નીચે મૂકે એમ તરછોડી તને નદીઓ વહે એમ તરછોડી તને નદીઓ વહે ઈશ્વર કહે ને તે બધાએ જીવને કેવા લીધાતા બાનમાં તે બધાએ જીવને કેવા લીધાતા બાનમાં એ જ પિંજર સામટા આજે ફળે ઈશ્વર કહે એ જ પિંજર સામટા આજે ફળે ઈશ્વર કહે રોજ માપ્યું રોજ કાપ્યું તે ભલે ઈશ્વર કહે લે હવે માપીને કાપું છું તને ઈશ્વર કહે જે વતન જવા પગપાળા ચાલી નીકળ્યા હતા એની સંવેદના વેદના શબ્દો ઓછા પડે પણ કંઈક આ શબ્દોમાં એને મૂક્યું છે ચાલ શું તો ફાવ શું માની ચરણ ચાલ્યા કરે ચાલ શું તો ફાવ શું માની ચરણ ચાલ્યા કરે ક્યાં ખબર એને કે રસ્તો મોતનો કાપ્યા કરે ક્યાં ખબર એને કે રસ્તો મોતનો કાપ્યા કરે આગ સૂરજની ને તીખો તાપ ખાખી ન બધે આગ સૂરજની ને તીખો તાપ ખાખી નો બધે તે છતાં નીકળી પડ્યા કંઈ આગ તડપાવ્યા કરે ને આટલા તડકે અરે ખુલ્લા ચરણને નેજવે આટલા તડકે અરે ખુલ્લા ચરણને નેજવે ઘર ગલીને ગામ કે મૃગજળ અરે દેખ્યા કરે ને શેર છે દોડતી માં આવશે સામે લઈ ઘર સામટું દોડતી માં આવશે સામે લઈ ઘર સામટું હારતા પગને દિલાસો આટલો આપ્યા કરે હારતા પગને દિલાસો આટલો આપ્યા કરે ને હાંફતા ને થાકતા ને તૂટતાં આ કોણ છે હાંફતા ને થાકતા ને તૂટતાં આ કોણ છે પ્રશ્ન આ તણખો થઈને ભીતરે ભભક્યા કરે પ્રશ્ન આ તણખો થઈને ભીતરે ભભક્યા કરે ચાલશું તો ફાવશું માની ચરણ ચાલ્યા કરે ક્યાં ખબર એને કે રસ્તો મોતનો કાપ્યા કરે એક બીજી ગઝલ છે શીર્ષક છે પ્રયોગશીલ ગઝલ છે ઝૂલણામાં પ્રયોગ કર્યો છે આ શીર્ષક છે હવા ઉદાસ છે શૂન્યના શૂન્યને શૂન્યથી તાગતા શૂન્યના શિખર પર શૂન્ય જાગે શૂન્યથી ભાગતા શૂન્ય બાકી રહે શૂન્યથી જ્યાં ગુણો શૂન્ય આવે શૂન્યના સાગરે શૂન્યના સઢકસો શૂન્યના સાગરે શૂન્યના સઢકસો શૂન્યની નાવતટ શૂન્ય પામે શૂન્યના ભવનમાં શૂન્ય શણગારતાં કેટલાં હરપળે શૂન્ય ફાલે શૂન્ય આ શું જરે શૂન્ય આ શું જરે શૂન્ય આ શું છે શૂન્યના ચરણ શૂન્ય તાગે શૂન્યના શૂન્યને શૂન્યથી તાગતા શૂન્યના શિખર પર શૂન્ય જાગે અને અંતિમ ગઝલ રજૂ કરું છું શીર્ષક છે શ્વાસના પંખી શક્ય છે કે શ્વાસના પંખી હવે ઉડી જશે શક્ય છે કે શ્વાસના પંખી હવે ઉડી જશે ચણ ખૂટ્યું છે શ્વાસના પંખી હવે ઉડી જશે દીર્ઘ રદીફ લઈ અને ગઝલ લખી છે ચણ ખૂટ્યું છે શ્વાસના પંખી હવે ઉડી જશે આ ધરાને કેટલી ચાહી હતી મનપ્રાણથી આ ધરાને કેટલી ચાહી હતી મનપ્રાણથી ને છતાંય શ્વાસના પંખી હવે ઉડી જશે જળ ઉપર રંગોળી કરવાની રમત રમતા રહ્યા જળ ઉપર રંગોળી કરવાની રમત રમતા રહ્યા સ્થિર રહે શ્વાસના પંખી હવે ઉડી જશે ને આટલું ખેંચાણ તો ક્યારેય કોનું ના હતું આટલું ખેંચાણ તો ક્યારેય કોનું ના હતું ગુંજતા એ શ્વાસના પંખી હવે ઉડી જશે શબ્દ મારા સાચવીને રાખશે વહેતો પવન શબ્દ મારા સાચવીને રાખશે વહેતો પવન એટલું દઈ શ્વાસના પંખી હવે ઉડી જશે શક્ય છે કે શ્વાસના પંખી હવે ઊડી જશે શક્ય છે કે શ્વાસના પંખી હવે ઉડી જશે સૌએ આ મારી કવિતામાં સાથે જોડાઈ અને એનો આસ્વાદ લીધો છે જે કોઈ જોડાયા છે એ સૌને માટે આભાર મારા વિદ્યાર્થીઓ મારા કાવ્ય રસિક ભાવકો મારા અધ્યાપક મિત્રો અને ગઝલ્સ પેજ એનો હું ખૂબ આભાર માનું છું કે આ માધ્યમથી મારી કવિતાને આ પરિસ્થિતિમાં તમારા સુધી લઈ જવાની એક તક આપી સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ હવે પર પણ વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બે લાયકન દબાવવાનું ના ચૂકશો યુટ્યુબ ડોટ કોમ સ્લેશ સી આભાર